હેલો ફ્રેન્ડ, મારું નામ મંસૂરી પરવીન છે અને આપણું મંસૂરીસ કિચનમાં સ્વાગત છે। આજે આપણે મગના વડા જોઈશું। તેના માટે આપણે મગ લીધા છે, 250 ગ્રામ મગ છે જે રાતે આપણે પલાળી લીધા હતા। પછી આ પિયાજ છે, 2 પિયાજ છે, તેને આપણે બ્રો કરી લીધી છે। 2 ચમચી લસણ છે, લસણની પેસ્ટ છે। આ મીઠું છે 1 ચમચી, પણ સ્વાદ લેવાનું છે। આ એક ટુકડો આદુનો છે, તેને આપણે ક્રશ કરી લીધો છે। આ કાળા મરીનો પાવડર છે 1/2 ચમચી છે। આ મરચાં આપણે 10 લીધા છે અને આ કોથમીર છે। અને આ જે મરચાં છે ને તેના સાથે આપણે ખાવા માટેના તળવાના છે। હવે આપણે જારમાં મગ કાઢી લઈશું। તેને આપણે ક્રશ કરી લઈશું। એકદમ ઝીણા નથી કરવાના, આપણે દળદળ જ કરવાના છે। હવે તેમાં આપણે મરચાં નાખી દઈશું। Tell me what you don't. I could be a buzz light, yeah, fly across the globe. હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે। હવે તેના અંદર આપણે આદુ નાખીશું, જે આપણે ક્રશ કરી છે, કાપી લીધું છે, તેને આપણે હવે કોથમીર નાખી દઈશું। હવે આ પિયાજ નાખીશું, કાળા મરીનો પાવડર નાખીશું 1/2 ચમચી છે। 1 ચમચી મીઠું આપણે લીધું છે, અહીંયા પણ આપણે સ્વાદ લેવાનું છે। અને લસણની પેસ્ટ નાખીશું, જે 2 ચમચી છે। હવે બધું આપણે મિક્સ કરી લઈશું। તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો। હવે આપણે એક કઢાઈમાં તેલ મૂકી દીધું છે। હવે આપણે મગના વડા તળીશું। Boy, I be calling you my girlfriend. Do it once, do it twice. I touch back, you hold me tight. pranaya prapanjamida koi sole sa bole re koi mati sa bole re koi bole ke chandi ka hai chura wo bhi chale teri aur tera